આમ એક પદ ઉચ્ચરતા પાંચસે સાગરા સહસ ચોપન નૌકાર. એક પદ નું ઉચ્ચારણ કરો ને, નૌકાર તો ઘણી વખત બોલતા હશો. સૂતા ઉઠતા બેસતા જાગતા બધી જગ્યાએ નમસ્કાર મહામંત્ર બોલતા હશો, પણ એ નમસ્કાર મહામંત્ર ની તાકાત શું છે, એ નમસ્કાર મહામંત્ર નો પ્રભાવ શું છે, એ નમસ્કાર મહામંત્ર ની અંદર શું શક્તિ રહેલી છે, એ નમસ્કાર મહામંત્ર કેટલું જબરજસ્ત અને પ્રભાવશાળી છે, એ કદાચ હજી આપણને ખબર નથી. માટે નૌકાર પ્રત્યેની શ્રદ્ધા જાગતી નથી, અને શ્રદ્ધા જાગતી નથી માટે શ્રદ્ધાપૂર્વક એ નૌકાર બોલાતો નથી, અને શ્રદ્ધાપૂર્વક બોલાતો નથી માટેનું 100% રિઝલ્ટ તમને મળતું નથી, એનું 100% રિઝલ્ટ નથી મળી શકતું. તમે જાણો તો ખરા નમસ્કાર મહામંત્ર ની તાકાત શું છે? ઘણી વખત કહું કે સંસારની અંદર ઘણા બધા એવા મંત્રો છે, દુનિયામાં કોઈ પણ ધર્મ હોય દરેક ધર્મનો એક મહામંત્ર હોય. હિન્દુ ધર્મ હોય, મુસ્લિમ ધર્મ હોય, શીખ ધર્મ હોય, ઈસાઈ ધર્મ હોય, પારસી ધર્મ હોય કે જરથુષ્ટ હોય, કોઈ પણ હોય, દરેકનો એક મહામંત્ર હોય. એવી જ રીતે જૈન ધર્મનો એક મહામંત્ર એટલે નમસ્કાર મહામંત્ર. પણ એ બધા કરતા ચઢિયાતો કેમ, બધા કરતા ઊંચો કેમ, બધા કરતા જબરજસ્ત કેમ, બધા કરતા શ્રેષ્ઠ કેમ, બધા કરતા સારો કેમ, બધા કરતા ઉપર કેમ? કારણ કે દરેક ધર્મોની અંદર ક્યાંક ને ક્યાંક વ્યક્તિ પૂજાની વાત છે, પણ નમસ્કાર મહામંત્રની અંદર ગુણ પૂજાની વાત. આ નમસ્કાર મહામંત્રમાં ક્યાંય આદિનાથનું નામ નથી, ક્યાંય શાંતિનાથનું નામ નથી, ક્યાંય પાર્શ્વનાથનું નામ નથી, ક્યાંય મહાવીર સ્વામીનું નામ નથી, ક્યાંય નેમિનાથનું નામ નથી. નમસ્કાર મહામંત્રની અંદર નામ માત્ર અરિહંત પરમાત્માનું છે. એ કેવી તાકાત? અરિહંત પદની અંદર કે આ સંસારની અંદર જેટલા પણ અરિહંત છે બધાને એક સાથે વંદન થઈ જાય, બધાને એક સાથે નમસ્કાર થઈ જાય, એ તાકાત આ નમસ્કાર મહામંત્રની અંદર છે. અને માટે કહું છું કે સંસારના જેટલા પણ ધર્મો છે ને એ બધા જ ક્યાંક ને ક્યાંક વ્યક્તિ પૂજાના ધર્મ મંત્રો છે, વ્યક્તિ પૂજા માટેના મંત્રો છે. પણ આપણા જીર સાસરનો એ નમસ્કાર મહામંત્ર છે ને એ ગુણ પૂજા માટેનો છે. અહીંયા ગુણની વાત છે. અને એવું પહેલું પદ નમો અરિહંતાણ, આ જગતની અંદર જેટલા પણ અરિહંત છે બધાને હું નમસ્કાર કરું. સાત અક્ષર નમો અરિહંતાણ, અને સાત અક્ષર ઉપર એક એક તીર્થોની સ્પર્શના, એક એક તીર્થોની વાત આપણે ત્યાં એ લખવામાં આવ્યું છે. પંડ્યાસજી ભદ્રંકર વિજયજી મહારાજ સાહેબે લખ્યું છે કે આ નમસ્કાર મહામંત્ર એટલો પ્રભાવિક છે, એટલો પ્રભાવિક છે કે નમસ્કાર મહામંત્રના એક એક અક્ષર ઉપર 1008 વિદ્યાઓ સ્થાપિત છે. તો એ નવકાર મંત્રનો એક અક્ષર બોલો ને ન એટલે 1008 વિદ્યાઓ, અને એનો જાપ કરવાનો, એનો સ્મરણ કરવાનો, એનું ધ્યાન કરવાનો તમને લાભ પ્રાપ્ત થાય જે પદ્ધતિ આપણને આવડતી હોય. એક એક મંત્રના એક એક અક્ષર ઉપર 1008 વિદ્યાઓ સ્થાપિત છે એવો નમસ્કાર મહામંત્ર. અને આખા નમસ્કાર મહામંત્રના કેટલા શબ્દો ભાઈ, કેટલા શબ્દો? 68 શબ્દ, 68 અક્ષર એના જાણો, 68 તીરથ સાર. આપણે દરરોજ બોલીએ છીએ ને 68 અક્ષર એના જાણો, 68 તીરથ સાર. એ 68 અક્ષર થી 68 તીર્થ ની યાત્રા થઈ શકે, એ 68 અક્ષર થી 68 તીર્થો ની સ્પર્શના થઈ શકે, એ 68 અક્ષર થી 68 તીર્થો ની સમીપ આપણે જઈ શકીએ, એ તાકાત આ નમસ્કાર મહામંત્ર ની અંદર છે. આજે પ્રથમ પદના સાત તીર્થો ની સ્પર્શના કરવી છે. જે જે તીર્થ નું નામ આવે ને, બે હાથ જોડીને મસ્તક ઝુકાવીને વંદન કરજો. અહીંયા બેઠા બેઠા એ તીર્થની સ્પર્શના કરવી છે, અહીંયા બેઠા બેઠા એ તીર્થની યાત્રા કરવી છે, અહીંયા બેઠા બેઠા એ તીર્થ સુધી જવું છે. અને યાદ કરજો આપણા મહાપુરુષોને કે જેમણે કેવા કેવા તીર્થો બનાવ્યા, કેવા કેવા તીર્થોની સ્પર્શના કરવાનું આપણને સૌભાગ્ય પ્રાપ્ત થાય, કેવા કેવા તીર્થોની રચના કરી, કેવા કેવા તીર્થો બનાવ્યા. અને એમની પાસે જ્યારે પણ સંપત્તિ આવતી હતી ને તો એ સંપત્તિનો સદવ્યય કરી લેતા. ગઈકાલે સરસ મજાની વાત વાંચી કે જિંદગીમાં જેટલા શૂન્ય વધતા જાય ને એટલી શૂન્યતા વધતી જાય. બરાબર સમજો, તમારી પાસે 100 રૂપિયા હોય તો 2 જ શૂન્ય છે, માટે શૂન્યતા બહુ નહીં હોય તમારા જીવનમાં. તમારી પાસે 1000 રૂપિયા હોય તો 3 જ શૂન્ય છે, તમારા જીવનમાં એટલી શૂન્યતા નહીં હોય. તમારી પાસે 1 લાખ રૂપિયા હોય તો એની અંદર 4 જ શૂન્ય છે, એમાં તમને કદાચ એટલી શૂન્યતા નહીં લાગે. પણ શાસ્ત્રકાર ભગવંત કહે છે કે બરાબર સમજી લેજો, આ જીવનની અંદર જેટલા શૂન્યનો આંક તમારા જીવનની અંદર તમારી સંપત્તિની અંદર વધતી જાય ને એટલું તમારા જીવનની અંદર શૂન્યતા વધતી જાય છે. જોવું હોય તો જોઈ લેજો, ચેક કરી લેજો. જેટલો મોટો માણસ હોય ને એટલું એનું સર્કલ નાનું હોય, અને જેટલો નાનો માણસ હોય ને એનું સર્કલ એટલું મોટું હોય.
મોટા માણસના જીવનની અંદર દુઃખ આવે ને તો એ ક્યાં જઈને રડી શકે એવું એમની પાસે કોઈ સરનામું ના હોય, ક્યાં જઈને મન હળવું કરી શકે એવું કોઈ એડ્રેસ એમની પાસે ના હોય. નાના માણસના જીવનમાં દુઃખ આવે ને તો 25 જગ્યાએ એની પાસે એવા સરનામા હોય જ્યાં જઈને પોતાના દિલની વાત કરી શકે, જ્યાં જઈને પોતાનું દિલ ખોલી શકે. અરે કદાચ તમારા ઘરની અંદર કામ કરવા વાળો વ્યક્તિ હોય કે કામ કરવા વાળી બહેન હોય ને, એના જીવનમાં દુઃખ આવે ને એ તમારી પાસે આવીને એની વાત કરીને મન હળવું કરી લેશે. જીવનમાં શૂન્ય ઓછા છે માટે શૂન્યતા ઓછી છે. અને જેના જીવનમાં શૂન્ય વધતા ગયા, લખપતિ બન્યા, કરોડપતિ બન્યા, કરોડપતિ બન્યા, અબજપતિ બન્યા, જેટલા શૂન્ય જીવનની અંદર વધતા જાય ને એટલી શૂન્યતા જીવનની અંદર વધતી જાય છે. અને માટે આપણે ત્યાં શાસ્ત્રકાર ભગવંતે સરસ મજાની વાત કરી કે જ્યારે જ્યારે પણ શૂન્ય જીવનમાં વધવા લાગે ને ત્યારે સંપત્તિને સદમાર્ગે લઈ જાઓ તો કદાચ જીવનમાં શૂન્યતા નહીં વધે. બાકી શૂન્ય વધશે એટલે શૂન્યતા વધવાની છે. આજે મોટા ભાગના લોકોના જીવનને જુઓ ને તો તમને લાગે જીવન શૂન્ય છે, જીવનમાં કશું જ નથી. બધું જ હોવા છતાં કશું નથી એ તમારા જીવનની હાલત છે, કારણ કે તમે જીવનમાં શૂન્ય વધારવાની કોશિશ કરી અને જેટલા શૂન્ય વધ્યા એટલી શૂન્યતા વધતી ગઈ. અને માટે આપણે ત્યાં સરસ મજાની પરંપરા હતી. તમને ખબર છે કોઈને કવર આપે ને તો 100 રૂપિયા ના આપે, કેટલા આપે? 101 આપે. એક શૂન્ય ઓછો કરવાની પ્રક્રિયા. કોઈને કવર આપે ને તો 500 કે 1000 રૂપિયા ના આપે, પણ 501 અને 1001 અને 1001 પણ ના આપે, કેટલા આપે? 1100 રૂપિયા આપે. આમ આંકડા પણ તમે જુઓ, 1100, 1155, 1555 એવા આંકડા લખાય. શૂન્યથી દૂર રહેવાની વાત છે, કારણ કે શૂન્ય વધશે એટલે શૂન્યતા વધશે. બરાબર સમજી લેજો. આપણા મહાપુરુષોએ કેવા ઉત્તમ કાર્યો કર્યા કે જીવનની અંદર એમના જીવનમાં જેટલા શૂન્ય વધતા ગયા ને એટલા તીર્થસ્થાનોની રચના કરતા ગયા, તીર્થસ્થાનો બનાવતા ગયા, તીર્થસ્થાનોનો ક્યાંક ને ક્યાંક નિર્માણ કરતા ગયા. અને માટે આજે એમ કહી શકાય કે સંસારની અંદર જેટલા પણ ધર્મો છે ને એ બધા જ ધર્મોની અંદર સૌથી વધારે તીર્થો ને સૌથી પ્રાચીન તીર્થો જો કોઈની પાસે હોય ને તો એ જૈન ધર્મ પાસે છે. અમે તો વિહાર કરીએ, વિચરણ કરીએ, નાના નાના ગામડાઓની અંદર જઈએ ને ત્યારે આપણને ખ્યાલ થાય કે શું મહાપુરુષોએ કેવી ભવ્ય અને અદ્ભુત રચના કરી છે. તમે તો કદાચ પાલીતાણા જતા હશો, ગિરનાર જતા હશો, શંખેશ્વર જતા હશો, મહુડી, આગલોડ અને વિજાપુર જતા હશો, પણ અમે તો નાના નાના ગામડાઓની અંદર જઈએ, રાજસ્થાનના નાના નાના ગામડાઓની અંદર જઈએ, ગુજરાતના નાના નાના ગામડાઓની અંદર જઈએ અને ત્યાં રહેલા તીર્થોના દર્શન કરીએ, ત્યાં રહેલા પરમાત્માઓની સ્પર્શના કરીએ, ત્યાં રહેલા પરમાત્માની ભક્તિ કરીએ અને મનની અંદર 3.5 કરોડ રોમરાજી આનંદિત થઈ જાય કે શું આપણા મહાપુરુષોની રચના, શું આપણા મહાપુરુષોનું જીવન, કે જીવનમાં જેટલી પણ સંપત્તિ હતી ને દરેકને સદમાર્ગે સદવ્યય કરવાની કોશિશ કરીએ. આપણને આલંબન પૂરું પાડી. નમસ્કાર મહામંત્રના 7 થી 7, નમો અરિહંતાણમના 7 શબ્દો અને એ 7 શબ્દોના માધ્યમથી 7 તીર્થોની યાત્રા. નમો અરિહંતાણ, પહેલો શબ્દ કયો છે ભાઈ? કયો શબ્દ છે? અને ન આપણને સૂચવે છે કે નવસારી તીર્થ બહુ પ્રાચીન અને બહુ જબરદસ્ત છે. ન શબ્દ જ્યારે પણ આંખની સામે આવે ને અને હવે 68 તીર્થની યાત્રા કરી લઈએ ને પછી આમ શાંતિથી નવકાર બોલો ને અને જો એ તમને નવકાર બોલતા આવડે ને તો એ નવકારના એક એક શબ્દ ઉપર એક એક તીર્થની સ્પર્શના તમને તરત યાદ આવે. ન એટલે નવસારી તીર્થ. જે પણ ગયા હશે એમને કદાચ ખબર હશે, ચિંતામણી દાદાનું અદ્ભુત જિનાલય દક્ષિણ ગુજરાતની અંદર આવેલું એ સરસ મજાનું નવસારી તીર્થ, ચિંતામણી પાર્શ્વનાથ પ્રભુનો અદ્ભુત જિનાલય. અને એમ કહેવાય કે તમારે જો અભિષેક જોવા હોય ને તો નવસારી તીર્થમાં જવું પડે. નવસારી તીર્થની અંદર તમે ક્યારે જાઓ સવારના સમયે, બધા જ સાથે મળીને ત્યાંનું યુવક મંડળ, ત્યાંના લોકો બધા જ સાથે મળીને ઠાઠ માઠથી આનંદ ઉલ્લાસપૂર્વક એ સરસ મજાનો પરમાત્માનો અભિષેક કરે. અને એ પરમાત્માનો અભિષેક જોવા હોય તમારે નવસારી તીર્થમાં જવું પડે. મંત્રીશ્વર તેજપાલ દ્વારા સ્થાપિત એ તીર્થ છે. વસ્તુપાલ અને તેજપાલ કેવું એમનું જીવન! આમ તમે જ્યાં જાઓ ને ગિરનાર જાઓ તો પણ તમને વસ્તુપાલ અને તેજપાલના દેરા મળે, સંખેશ શત્રુંજયની અંદર જાઓ તો પણ તમને વસ્તુપાલ અને તેજપાલના દેરા મળે. આમ ક્યાં ક્યાં નાના નાના ગામોની અંદર, નાની નાની જગ્યાઓની અંદર જ્યાં જાઓ ત્યાં તમને વસ્તુપાલ અને તેજપાલના દેરા મળે. એવા સરસ મજાની જેને અલગ અલગ તીર્થોની સ્થાપના કરી એ નવસારી તીર્થ. પહેલું નમો અરિહંતાણમ નો ન, અને ન એટલે નવસારી તીર્થને વંદના. કેવું એમનું જીવન હશે! સંપત્તિવાન તો ઘણા થયા,
આજીનું શાસનની અંદર 2600 વર્ષના ઇતિહાસની અંદર અનેક શ્રેષ્ઠીવર્યો થયા જેમની પાસે સંપત્તિ હતી, અનેક વ્યક્તિઓ થયા જે સંપત્તિના ધણી હતા, અનેક લોકો થયા જે સંપત્તિના માલિક બન્યા. પણ મારે તમને કહેવું છે કે દુનિયા એને જ યાદ કરે છે જેણે પોતાની સંપત્તિનો સદવ્યય કર્યો હોય, જેને પોતાની સંપત્તિને ક્યાંક ને ક્યાંક સારા માર્ગે લગાવી હોય, જેને પોતાની સંપત્તિને ક્યાંક ને ક્યાંક સારી જગ્યાએ લઈને મૂકી હોય, અને એવી જગ્યાઓએ અલગ અલગ તીર્થોની સ્થાપના વસ્તુપાલ અને તેજપાલ દ્વારા કરવામાં આવી, અને એમાં પણ તેજપાલ દ્વારા નિર્મિત જિનાલય એટલે નવસારી જિનાલય. આજે પણ ત્યાં જમીનમાંથી ખોદકામ થાય. હમણાં થોડા સમય પહેલા ત્યાં જમીનમાંથી ખોદકામ કરવામાં આવ્યું ને તો 11 જિન પ્રતિમાઓ પ્રાપ્ત થઈ. કેવો ભવ્ય ભૂતકાળ હશે આપણો, તમે વિચાર તો કરો કે આજે તો આટલી જિન શાસનની જાહોજલાલી છે, પણ ભારતના કોઈ પણ ખૂણાની અંદર જ્યારે પણ ખોદકામ કરવામાં આવે ને ત્યારે ક્યાંક ને ક્યાંક રાજસ્થાનના એ ખૂણા ખાંચરાઓમાં, ક્યાંક ને ક્યાંક મધ્યપ્રદેશની અંદર, ક્યાંક ને ક્યાંક છત્તીસગઢની અંદર, ક્યાંક ને ક્યાંક બિહાર બંગાળની અંદર, ક્યાંક ને ક્યાંક કલ્યાણ ભૂમિઓની અંદર, ક્યાંક ને ક્યાંક નોર્થની અંદર જ્યાં પણ ખોદકામ કરવામાં આવે ત્યાં ક્યાંક ને ક્યાંક જૈન ધર્મની પ્રાચીનતા અને ઐતિહાસિકતા સિદ્ધ થતી હોય છે. આ તાકાત જૈનત્વની છે. હમણાં જ થોડા સમય પહેલા ત્યાં ખોદકામ કરતા કરતા 11 જૈન પ્રતિમાઓ પ્રાપ્ત થઈ, અને એવું એ પ્રથમ તીર્થ નવસારી તીર્થ, અને ત્યાં નવસારી તીર્થમાં બિરાજમાન ચિંતામણી પાર્શ્વનાથ પ્રભુના ચરણોની અંદર અહીંયા બેઠા બેઠા ભાવપૂર્વક વંદના કરીએ. જ્યારે જ્યારે પણ વંદના કરીએ ને, જો એ તીર્થના તમે દર્શન કર્યા હોય તો બે હાથ જોડીને મસ્તક ઝુકાવીને પ્રતિમાને આંખોની સામે લાવજો, અને કદાચ ન કર્યા હોય તો ભાવથી સ્પર્શના કરજો, અને જીવનની અંદર કોશિશ કરજો કે બસ જલ્દીથી જલ્દી આપના દર્શન કરવા માટે હું આવી શકું, જલ્દીથી જલ્દી આપના દર્શન કરવા માટે પહોંચી શકું. અને માટે એ પ્રથમ અક્ષર ઉપર બિરાજમાન નવસારી તીર્થ અને નવસારી તીર્થપતિ ચિંતામણી પાર્શ્વના પ્રભુના ચરણોની અંદર ભાવપૂર્વક વંદના કરીએ. બીજો શબ્દ કયો છે ભાઈ? કયો શબ્દ છે? મો. મોળપુર તીર્થ છે. જામનગરની બાજુમાં મોળપુર 400 વર્ષ પ્રાચીન સરસ મજાનું તીર્થ છે, અને એ તીર્થની અંદર સુપાર્શ્વનાથ પ્રભુ બિરાજમાન છે. આમ કદાચ સંસારની અંદર છે ને આદિનાથ, પાર્શ્વનાથ, શાંતિનાથ, રેમીનાથ અને મહાવીર સ્વામીના ઘણા બધા તીર્થો તમને જોવા મળે, પણ 68 તીર્થોની ભાવયાત્રા કરતા કરતા છે ને આપણને એવા એવા પ્રભુઓના તીર્થ જોવા મળશે જે કદાચ આપણે સાંભળ્યા ના હોય. તમે કદાચ આમ તમને કહું ને કે સુપાર્શ્વનાથ ભગવાનનું પ્રાચીન તીર્થ તમે આંખો બંધ કરો ને તો પણ તમને કોઈ યાદ ના આવે, કોઈ નામ તમને સ્મરણની અંદર ના આવે. અને એવું જ એક પ્રાચીન તીર્થ હાલારની અંદર જામનગર, અને જામનગરની અંદર બાજુમાં આવેલું એ મોળપુર તીર્થ, અને તીર્થનો પ્રભાવ શું તમને ખબર છે? કે છે કે વર્ષમાં 3 દિવસ આ તીર્થો આજે પણ જાહોજલાલી વાળા છે. તમને જો અનુભવ કરતા આવડે ને, તમને જો જોડાતા આવડે તો આજે પણ આ તીર્થોની અંદર તાકાત રહેલી છે. તમને જો કનેક્ટ થતા આવડે ને તો આજે પણ આ તીર્થો તમને તારી શકે એટલો જબરજસ્ત પાવર આ તીર્થની અંદર છે. અને ઇતિહાસ એમ કે છે અને વર્તમાન એમ કે છે કે આખા વર્ષની અંદર 3 દિવસ બરાબર કાન ખોલીને સાંભળે જેને થતું હોય ને ચમત્કારો નથી થતા, ચમત્કાર સંભવ નથી, આ બધી વાતો છે, આવું કઈ હોઈ ન શકે. ઘણી વખત એમ કહેવાય કે સંસારની અંદર લોકોની માન્યતા એવી હોય કે જ્યાં ચમત્કાર ત્યાં નમસ્કાર. સંસારના લોકોની થિયરી અને સંસારના લોકોની મેન્ટાલિટી એવી હોય કે જ્યાં ચમત્કાર દેખાય ત્યાં નમસ્કાર ઓટોમેટિક થઈ જાય, મસ્તક ઓટોમેટિક ઝૂકી જાય, માથું ઓટોમેટિક નમી જાય, અને ત્યાં જવા માટે તમારા પગ ઓટોમેટિક ચાલુ થઈ જાય. પણ શાસ્ત્રકાર ભગવંતો કહે છે કે બરાબર સમજી લેજે, આ જૈન ધર્મ એમ કે છે, આ જૈન શાસન એમ કે છે કે પહેલા નમસ્કાર અને પછી ચમત્કાર. કે તને ચમત્કારનો અનુભવ થશે તો ચમત્કાર અનુભવી શકશે, પણ ક્યારે? પહેલા જો શ્રદ્ધાપૂર્વકના તારા નમસ્કાર હશે ને તો ચોક્કસ તારા જીવનની અંદર ચમત્કાર આવશે. પણ આપણી થિયરી એ છે કે સાહેબ જ્યાં ચમત્કાર દેખાય ને તો અમે નમસ્કાર કરીએ, અને ધર્મ એમ કે છે કે પહેલા નમસ્કાર કર તો તારા જીવનમાં ચમત્કાર સર્જાયા વગર રહેશે જ. જેણે જેણે પ્રભુના ચરણે બધું જ સમર્પિત કરી દીધું ને એના જીવનની અંદર ચમત્કારો સર્જાયા વગર રહ્યા નથી, એના જીવનની અંદર ચોક્કસપણે ચમત્કારો સર્જાયા છે. અને જે એ ક્યાંક ને ક્યાંક સમર્પિત કરવામાં કાચા પડ્યા એને ચમત્કારોનો ક્યારે અનુભવ થતો નથી. અને માટે કહું છું કે તમારા જીવનની થિયરીને બદલી નાખજો, તમારા જીવનના સૂત્રને બદલી નાખજો. પહેલા ચમત્કાર અને પછી નમસ્કાર નહીં, પહેલા નમસ્કાર અને પછી ચમત્કાર. અને ચમત્કાર પણ કેવો? સંસારના ચમત્કારો એ તમને કદાચ લાભદાયી હોય કે ના હોય, પણ ધર્મનું ક્ષેત્ર એમ કહે છે કે નમસ્કાર કરશે ને તો ચોક્કસ તારા જીવનમાં ચમત્કાર આવશે. અને કેવો ચમત્કાર? જે તારા માટે લાભદાયી,
જે તને બદલી શકે, જે તારું કલ્યાણ કરી શકે, જે તારો ઉદ્ધાર કરી શકે, જે તને સારા માર્ગે લઈ આવી શકે, એવો ચમત્કાર તારા જીવનની અંદર સર્જાશે. બીજાને ફાયદો થાય એવા ચમત્કારોથી આપણે શું? આપણે તો એવો ચમત્કાર અનુભવવો છે કે મારા જીવન બદલાઈ જાય, મારા જીવનમાં પરિવર્તન આવી જાય. એવો ચમત્કાર અનુભવવો હોય તો ચોક્કસ પહેલા નમસ્કારની ભાવના તમારા જીવનની અંદર લાવવી પડશે. અને માટે શાસ્ત્રકાર ભગવત તો કહે છે કે બરાબર કાન ખોલીને સાંભળી લેજો. એ તીર્થનો પ્રભાવ એ છે કે આજે પણ આખા વર્ષમાં 3 દિવસ રાત્રિના સમયે મંદિરની અંદર ઘંટનાદ અને શંખનાદ થાય છે. અને જ્ઞાની ભગવંતો અને ગુરુ ભગવંતો એમ કહે છે કે એ વર્ષની અંદર એ વિશેષ 3 દિવસોએ દેવતાઓ આવીને એ સુપાર્શ્વનાથ પરમાત્માની ભક્તિ કરે છે. આમ ક્યારેક જાઓ ને અલગ અલગ તીર્થોની અંદર, મેં પરિસરામાં પર્વની અંદર પણ કીધું હતું કે દર વર્ષે અલગ અલગ તીર્થોમાં જાઓ. આમ અને જાઓ ને ત્યાંની ત્યાંની જે ફિલિંગ્સ છે ને, ત્યાંની જે પોઝિટિવિટી છે એનો અનુભવ કરો, ત્યાંની જે ઉર્જા છે એની સાથે એકાકાર થવાની કોશિશ કરો. માત્ર ટચ એન્ડ ગો વાળું આપણી યાત્રા સફળ નહીં થાય. ગયા, દર્શન કર્યા, પૂજા કરી, ભીડની અંદર ગયા, ભીડની અંદર પાછા નીકળી ગયા, ખબર જ નહીં શું હતું, શું થયું, ત્યાંની ઉર્જા શું, ત્યાંનો પ્રભાવ શું, ત્યાંની પોઝિટિવિટી શું, ત્યાંની તાકાત શું, કોઈ જ અનુભવ તમને નહીં થાય. એના માટે તમારે ત્યાં રહેવું પડશે. અમે જયારે તીર્થોની અંદર વિહાર કરતા કરતા જઈએ ને, આમ 1 દિવસ 2 દિવસ 3 દિવસ રોકાઈએ ને, અને રોકાતા રોકાતા અમને જે અનુભૂતિ થાય ને, અમને જે ખ્યાલ આવે, અમારા મનની અંદર જે કનેક્ટિવિટી આવે, અમારો પરમાત્મા સાથેનું જોડાણ થાય ને, એ બહુ જબરજસ્ત હોય. તમે રોકાતા નથી માટે કનેક્ટ નથી થઈ શકતા, જોડાઈ નથી શકતા. હું તમને કહું છું કે જ્યારે પણ તીર્થોની અંદર જાઓ ને, ત્યારે ટચ એન્ડ ગો નહીં, ગયા અને નીકળી ગયા એમ નહીં. તીર્થોની અંદર જાઓ તો કમસે કમ 1 તીર્થને 24 કલાકનો સમય આપો. તમારા જીવનની અંદર ચમત્કાર તો સર્જાશે, પણ તમને ચમત્કારનો અનુભવ થયા વગર રહેશે નહીં. આ તીર્થોની તાકાત છે સાહેબ. આખા વર્ષની અંદર આમ દર વર્ષે 3-3 દિવસ રાત્રિના સમયે જ્યાં ઘંટનાદ અને શંખનાદ થતો હોય, દેવતાઓ જ્યાં પ્રભુની ભક્તિ કરવા આવતા હોય, એ તીર્થ કેટલું પ્રભાવશાળી. અને આપણી તકલીફ એવી કે જીવનમાં ક્યારે આ તીર્થનું નામ પણ તમે લોકોએ કદાચ નહીં સાંભળ્યું, નામ પણ તમને ખબર નહીં હોય, નામ પણ તમે જાણતા નહીં હોય, નામ પણ તમે નહીં સાંભળ્યું હોય. અને માટે કહું છું કે એક તીર્થની ભાવયાત્રા તો કરજો, પણ જીવનની અંદર સંકલ્પ કરજો કે જ્યારે પણ સમય મળે ને, ત્યારે મારે આ તીર્થોની યાત્રા પણ કરવી છે. અને માટે મો શબ્દો પર બિરાજમાન મોળપુર તીર્થના અધિપતિ સુપાર્શ્વનાથ પ્રભુના ચરણોની અંદર પણ ભાવપૂર્વક વંદના કરી. ત્રીજો શબ્દ કયો આવશે? કયો આવશે? આ ઉપરથી કયું તીર્થ હોય શકે ભાઈ? કયું હોય શકે બોલો તો. આમ સ્પષ્ટ અવાજ નથી આવતો, કયું હોય શકે? એક અંતરિક્ષ જી, બીજું અયોધ્યા, ત્રીજું અજારા, ચોથું અંજાર, પાંચમું અંતરિક્ષ જી તો આવી ગયું. અંતરિક્ષ જી, અયોધ્યા, અજારા અને અંજાર, 4 આવી ગયા. ચલો પાંચમું કોને આવડે છે? કયું? અષ્ટા. આપણી તકલીફ એવી છે જ્યાં જવાનું એ છેલ્લે યાદ આવે. અહીંયા આ શબ્દથી લેવાનું છે અષ્ટાપદજી તીર્થ. કારણ કે તીર્થોની વાત આવે આખા નમસ્કાર મહામંત્રની અંદર ઘણા આવે, પણ સૌથી પ્રથમ જો કોઈ તીર્થ હોય તો એ અષ્ટાપદ તીર્થ છે. કેવું સરસ મજાનું તીર્થ. આમ કોઈને સવાલ થાય કે અષ્ટાપદ તીર્થ ક્યાં છે સાહેબ? ક્યાંય જોવા નથી મળતું, જઈ શકાતું નથી, સ્વદેહે એની યાત્રા કરી શકાતી નથી, ક્યાં કરતા ક્યાંય દુનિયાના નકશાની ઉપર દેખાતું નથી. સાહેબ અષ્ટાપદ તીર્થ ક્યાં છે? અને ત્યારે શાસ્ત્રકાર ભગવંત એનો પ્રત્યુત્તર લખ્યો છે કે શત્રુંજય તીર્થથી ઉત્તર દિશાની અંદર. બરાબર કાન ખોલીને સાંભળજો, શત્રુંજય તીર્થથી ઉત્તર દિશાની અંદર 180 યોજન દૂર એ અષ્ટાપદ તીર્થ આવેલું છે. આપણી સમજ અને આપણા જ્ઞાનની બહાર છે. પણ એ અષ્ટાપદ તીર્થની ભાવયાત્રા, અને કદાચ એમ કહેવાય ને કે બાકી જેટલા તીર્થો છે ને, એ તીર્થોની તો તમે સ્વદેહે યાત્રા કરી શકશો, પણ અષ્ટાપદ તીર્થની તો કઈ યાત્રા કરવી પડે ભાઈ? ભાવયાત્રા જ કરવી પડે. કારણ કે શાસ્ત્રોની અંદર લખવામાં આવ્યું તીર્થનો પ્રભાવ તો તમે જુઓ. શાસ્ત્રોની અંદર લખવામાં આવ્યું કે એ તીર્થની સદેહે પોતાની શક્તિથી કોઈ વ્યક્તિ જો યાત્રા કરી લે તો એ જ ભવની અંદરનો મોક્ષ થઈ જાય. એ તાકાત આ તીર્થની અંદર છે. તમે સમજો તો ખરા કે તીર્થયાત્રાનો શું પ્રભાવ.
પોતાની શક્તિથી એ વ્યક્તિ જો તીર્થની યાત્રા કરી લે તો એનો આ જ ભાવની અંદર મોક્ષ થઈ જાય એવું સરસ મજાનું અષ્ટાપદ તીર્થ. અને અષ્ટાપદ તીર્થ યાદ આવે ને, અષ્ટાપદ તીર્થની સ્પર્શના કરીએ ને, અષ્ટાપદ તીર્થની ભાવયાત્રામાં પ્રવેશ કરીએ ને, એટલે બે પાત્ર આપણને યાદ આવે, એક રાવણ અને બીજી મંદોદરી. શું ભક્તિ કરી હશે ભગવાનની, શું એ તાકાત ભગવાનની ભક્તિની અંદર ઉભી કરી હશે. અને હું તો માટે ઘણી વખત કહું કે આ સંસારની અંદર રામ બનવું તો કઠિન છે, રાવણ બનવું પણ ક્યાં સહેલું છે. એના જીવનમાં જે ભક્તિ હતી, તમે ભક્તિ લાવો તો ખરા જીવનમાં. એના જીવનની અંદર જે નિયમોની તાકાત હતી, તાકાત તો ઉભી કરો. આ સંસારની અંદર રામ બનવું તો કઠિન છે, પણ રાવણ બનવું પણ કઠિન છે, બરાબર સમજો. આમ જ્યારે જ્યારે પરમાત્મા ભક્તિની વાત આવે, આ જીન શાસનના કોઈ પણ ગુરુ ભગવાન હોય ને, એમના મોઢે રાવણનું નામ આવે કે શું રાવણની ભક્તિ અને ભક્તિની તાકાત કેવી, કે ભક્તિ કરતા કરતા તીર્થંકર નામ કર્મ બંધ કરી લીધું, એ તાકાત. સાહેબ તમે ને મેં કેટલી ભક્તિ કરી લીધી, છતાં પણ તમારી કે મારી સદગતિ થશે કે નહીં એની પણ હજી કોઈ ગેરંટી આપણી પાસે નથી. અહીંયાથી જશું તો સારી ગતિ થશે કે નહીં, મોક્ષ તો બહુ દૂરની વાત છે, હું કહું છું મોક્ષ ને લાયક તો આપણે છીએ જ નહીં, પણ સદગતિ પણ થશે કે નહીં, અહીંયાથી જશું તો દેવ ગતિ મળશે કે નહીં, અહીંયાથી જશું તો પાછા મનુષ્ય બનશું કે નહીં, કઈ જ કરતા કઈ જ આપણને ખબર નથી અને ગેરંટી આપણી પાસે નથી. હું તમને એમ કહું કે રાવણ ની ભક્તિ ની અંદર કેવી તાકાત હશે કે ભક્તિ કરતા કરતા તીર્થંકર નામ કર્મ બંધ કરી દીધું. અને જ્યારે મંદોદરી નૃત્ય કરી રહી હોય, રાવણ એ વીણા વગાડી રહ્યો હોય, અને કેવું અનુસંધાન પરમાત્મા સાથે થયું હશે, ગમે તેટલો દુર્જન હોય, ગમે તેટલો ખરાબ હોય અને ગમે તેટલો બેકાર હોય, છતાં પણ હું તમને એમ કહું કે રાવણની જો પ્રભુ ભક્તિ પણ આપણા જીવનમાં આવી જાય ને, તો પણ આપણો બેડો પાર થઈ જાય. આ વીણાનું તાર તૂટે, પોતાના શરીરની વિદ્યા દ્વારા, લબ્ધિ દ્વારા નસ કાઢે અને નસ કાઢીને પાછા એ તારની અંદર જોડી દે, આ કેવી તાકાત, કેવું સમર્પણ પ્રભુ પ્રત્યેનો તમે વિચાર તો કરો. અને માટે એ રાવણ આવતી 24મા તીર્થંકર પરમાત્મા બની જશે, એ મંદોદરી ગણધર બની જશે અને આપણે આમને આમ રહી જશું. ક્યાં છે ભક્તિ આપણી પાસે? એ ભરત મહારાજાએ સ્થાપિત તીર્થ 44, 8, 10, 2 4, 8, 10 and 2 ચારે દિશાઓની અંદર પ્રતિમાઓની સ્થાપના. અને કેવી પ્રતિમા? તો કે પ્રભુનું જે સદેહ હતું એ જ પ્રમાણેની પ્રતિમાઓ. આદિનાથ દાદાની કાયા કેટલી? કેટલી? 500 ધનુષની કાયા. તો ત્યાં પ્રતિમા પણ કેટલી? તો કે 500 ધનુષ. અને મહાવીર સ્વામી પરમાત્માની કાયા કેટલી? 7 હાથ. તો ત્યાં પ્રતિમા કેટલી? તો કે 7 હાથ. જે પ્રભુનું સદેહ પ્રમાણ હતું એટલી જ સાઈઝની પ્રતિમા ત્યાં ભરત મહારાજા દ્વારા સ્થાપિત કરવામાં આવી. તમે વિચાર તો કરો, એ કેવું અષ્ટાપદ તીર્થ છે? 500 ધનુષની આદિનાથ પરમાત્માની કાયા અને એ જ 500 ધનુષ રૂપે પરમાત્માની છબીને, પરમાત્માની મૂર્તિને નિહાળીએ અને નિહાળતાની સાથે આ મનની અંદર કેવો વિસ્ફોટ થાય ભક્તિનો, કેવું જોડાણ થાય પ્રભુ સાથે, કેવું અનુસંધાન થાય પ્રભુ સાથે, કેવી ભક્તિ કરવાની મજા આવે. તમે કદાચ જોયું હશે, પ્રતિમાજી જેટલા મોટા હોય ને, ભક્તિ કરવાની મજા એટલી વધારે આવે, એટલું કનેક્ટિવિટી વધારે આવે. સદેહ આપણને આમ જેન્યુઅન લાગે, આપણને બહુ સરસ લાગે, એની અંદર ભાવ વધારે જોડાય, ભાવ વધારે આવે. અને માટે એ ભરત મહારાજા દ્વારા સ્થાપિત એ તીર્થ, અને એ તીર્થ એટલે અષ્ટાપદ તીર્થ. આપણે તો એટલી જ પ્રાર્થના કરી શકીએ કે પ્રભુ જીવનમાં ક્યારેક એવી શક્તિ આપજે કે સદેહે, આ ભાવમાં તો સંભવ નથી, પણ કોક ભાવોની અંદર સદેહે અષ્ટાપદ તીર્થની યાત્રા કરી લઈએ અને એ અષ્ટાપદ તીર્થની યાત્રા કરતા કરતા અમારું કલ્યાણ થઈ જાય, અમારો બેડો પાર થઈ જાય. અને એ અષ્ટાપદ તીર્થની અંદર બિરાજમાન 24 તીર્થંકર પરમાત્મા અને 24 તીર્થંકર પરમાત્માના ચરણોની અંદર ભાવપૂર્વક વંદના કરીએ. અ પછીનો શબ્દ છે, કયો શબ્દ છે? રી. રીંગણોદ તીર્થ છે. રીંગણોદ મધ્યપ્રદેશની અંદર ભોપાવરની બાજુમાં આવેલું તીર્થ એટલે રીંગણોદ તીર્થ. નિમિનાથ પરમાત્માનું એ પાવન તીર્થ છે. આ બધા એવા તીર્થો છે કે કદાચ જેના નામો પણ આપણે કદાચ ન સાંભળ્યા, સ્પર્શના તો બહુ દૂરની વાત છે, એના ઇતિહાસની વાતો તો બહુ દૂર છે, એની ખબર તો બહુ દૂરની વાત છે, પણ કદાચ નામો પણ આપણા ધ્યાનમાં ના આવ્યા હોય એવું સરસ મજાનું તીર્થ એટલે રીંગણોદ તીર્થ, નિમિનાથ પ્રભુનું તીર્થ.
અને તીર્થની સ્થાપના કોણે કરી? તો કે સંપ્રતિ મહારાજાએ કરી. એ વ્યક્તિ પણ ગજબ હતા. એના જીવનને આપણે આમ જોઈએ ને, એના જીવન ઉપર દ્રષ્ટિપાત કરીએ ને, આમ કેવી કેવું પરિવર્તન જીવનની અંદર આવી શકે? કોઈ દુર્જન, કોઈ પાપી, કોઈ અજ્ઞાની વ્યક્તિને જોઈને આપણે મનની અંદર ક્યારે એવું ન વિચારવું કે આનું જીવન બદલાઈ ના શકે? કેવું જીવનની અંદર પરિવર્તન આવી શકે? આમ ગયા ભાવની અંદર તો ભીખ માંગતા હોય, ભિખારી હોય, ખાવાના ઠેકાણા ના હોય, બે ટંક ભોજન મળશે કે કેમ એવો મોટો સવાલ હોય, અને બીજા ભાવની અંદર એ વ્યક્તિ સંપ્રતિ મહારાજા બને અને એ વ્યક્તિ આટલા બધા જીર શાસનના કાર્યો કરે, જીર શાસનની જાઓ જલાલી કરે. હવે તમને કહો, તમને કદાચ ખબર ના હોય તો સંપ્રતિ મહારાજાના જીવન શિલા સ્થાપન ના સમાચાર ના મળે ત્યાં સુધી નવકારસી નહીં કરવાની. તમે વિચાર તો કરો, અહીંયા જેટલા બેઠા છે એ બધાને નિયમ ખરો કે પરમાત્માના દર્શન ન થાય તો નવકારસી નહીં કરવાની? પ્રતિષ્ઠા અને શિલાસ્થાપન ખાતમુહૂર્ત તો બહુ દૂરની વાત છે, કદાચ એ પરમાત્માના દર્શનનો પણ સંકલ્પ લઈ લઈએ ને કે પરમાત્માના દર્શન વગર નૌકાશી નહીં જ કરવાની, ચાહે કંઈ પણ થઈ જાય, ગમે તેટલો સમય મોડું થઈ જાય, આગળ પાછળ થઈ જાય. ઘણા વિરલા પુરુષો એવા હોય કે જેમને પરમાત્માની પૂજા વગર નૌકાશી નહીં કરવાની એવો સંકલ્પ હોય. હું કહું તો કદાચ એ તમારા માટે સંભવ હોય ના હોય, પણ કમસે કમ દર્શનોનો નિયમ તો હોય. આ ભાવ યાત્રા કરતા કરતા મનની અંદર સંકલ્પ કરી લેજો કે જીવનની અંદર પરમાત્માના પ્રભુના દર્શન ન થાય ને ત્યાં સુધી મોઢાની અંદર પાણી નહીં નાખવાનું. એ સંપ્રતિ મહારાજા જેના જીવનની અંદર સંકલ્પ હતો કે જ્યાં સુધી એક જિનાલયની પ્રતિષ્ઠા, એક જિનાલયનું ખાતમુહૂર્ત આ સમાચાર ના મળે ને ત્યાં સુધી મારે મોઢાની અંદર પાણી નહીં નાખવાનું, એ કેવા જીન શાસનના જવાહીર મહાપુરુષ હશે? અને માટે કહું છું કે બરાબર સમજો, રીંગણોદ તીર્થ અને એ રીંગણોદ તીર્થની અંદર વિરાજમાન નિમિનાથ પ્રભુના ચરણોની અંદર ભાવપૂર્વક વંદના કરી. એના પછી આગળ શબ્દ આવે, કયો શબ્દ આવે? અરી પછી હ શબ્દ આવે, અને હ ઉપરથી તીર્થ આવે છે હથુંડી તીર્થ રાતા મહાવીરજી. આ તીર્થનું નામ તો ઘણા બધાએ સાંભળ્યું પણ હશે અને ઘણા બધા એના દર્શન પણ કર્યા હશે, રાતા મહાવીરજી. અને એ સરસ મજાનું તીર્થ જ્યાં વીરદેવ શ્રાવક દ્વારા વિક્રમ સંવત 303 ની અંદર એ તીર્થ તૈયાર કરવામાં આવ્યું હતું. તમે જોજો, આ જેટલા પણ તીર્થો છે ને બધા તીર્થની એક અલગ આગવી ઓળખ છે. બધાની અંદર કંઈક નવીનતા, બધાની અંદર કંઈક નોવેલ્ટી, બધાની અંદર કંઈક ડિફરન્સ, એક સરખું તમને ક્યાંય નહીં મળે. હવે રાતા મહાવીરજી છે તો આખા ભારતની અંદર આમ પ્રસિદ્ધ. ક્યાં? તો કે હથુંડીની અંદર જાઓ તો તમને આનંદ થાય કે લાલ કલરના મહાવીર સ્વામી પરમાત્મા, રક્ત વર્ણના મહાવીર સ્વામી પરમાત્માને, એ રક્ત વર્ણના મહાવીર સ્વામી પરમાત્માના દર્શન કરીએ ને કંઈક ડિફરન્ટ. કારણ કે ભક્તિની અંદર વિવિધતા બહુ જરૂરી છે, બરાબર સમજો. ભક્તિની અંદર વિવિધતા બહુ જરૂરી છે ને એ વિવિધતા પૂર્વક ભક્તિ હોય ને તો ભક્તિ તમને આનંદદાયક બને છે. અને માટે આપણે ત્યાં વિવિધ ભક્તિની વાત કરીએ છીએ. ક્યારેક નૃત્ય ભક્તિ, ક્યારેક અંગ પૂજા દ્વારા ભક્તિ, ક્યારેક ભાવ પૂજા દ્વારા ભક્તિ, ક્યારેક વિવિધ પૂજનો દ્વારા ભક્તિ, અલગ અલગ વિવિધ પ્રકારે ભક્તિ પરમાત્માની કરવી જોઈએ. અને માટે દરેક તીર્થોની વિવિધ અને આગવી વિશેષતા છે. અને એ રાતા મહાવીરજી રાજસ્થાનની અંદર આવેલું સરસ મજાનું તીર્થ, અને એ તીર્થની અંદર બિરાજમાન મહાવીર સ્વામી પરમાત્મા, રક્ત વર્ણના સરસ મજાના મહાવીર સ્વામી પરમાત્મા. અને પ્રાયઃ નવામાં તો મને ખબર નથી, પણ પ્રાયઃ પ્રાચીન તીર્થોની અંદર રાતા મહાવીરજી એક જ હતા, એક જ પ્રતિમા એવી કે જે રક્ત વર્ણના મહાવીર સ્વામી પરમાત્મા બિરાજમાન હોય. અનેક જીર્ણોદ્ધારો સમયે સમયે તીર્થના થયા છે. બહુ પ્રાચીન તીર્થ એટલે એમ કહેવાય કે વીરદેવ શ્રાવકે વિક્રમ સંવત 303 ની અંદર, અત્યારે વિક્રમ સંવત કયું ચાલે છે ભાઈ? કયું ચાલે છે? 2023 તો ચાલે છે. શું ના 2023 નથી ચાલતું? તો 2079 વિક્રમ મહારાજા દ્વારા શરૂઆત થઈ, એ સંમતની નવું વર્ષ આવશે ત્યારે આપણે વાત કરશું કે કઈ રીતે આ સંમતની શરૂઆત થઈ અને આ સંમતનો પ્રભાવ શું છે. પણ મારે તમને કહેવું છે કે 303 વિક્રમ સંવત અને 2079 એટલે કે પ્રાયઃ 1700 વર્ષ પ્રાચીન આ તીર્થ છે. અને એ તીર્થની સ્પર્શના કરવાની ચોક્કસ ભાવના રાખજો. આવો એ હથુંડી તીર્થમાં બિરાજમાન એ રાતા મહાવીર સ્વામી પ્રભુના ચરણોની અંદર ભાવપૂર્વક વંદના કરી. અને ગુરુદેવ તપાગત છાધિપતિ પ્રેમ શ્રીશ્વરજી મહારાજા એમના
ગુરુ ભાઈ સત્ક્રિયા વિરુચિ આચાર્ય ભગવાન શ્રીમદજી સુબોધ સુરેશ્વરજી મહારાજા અને એમના શિષ્ય રત્ન વિદ્વાન જૈન શાસનમાં વિદ્વાનોની પરંપરામાં જેમનું મોટું નામ ગણાય આજની તારીખમાં એવા ઉપન્યાસ પ્રવર ડોક્ટર અરુણ વિજયજી મહારાજ સાહેબ અને એમની પ્રેરણાથી આ હથુંડી તીર્થની અંદર સમવસરણની રચના થઈ છે અને ખૂબ સરસ મજાનું સમવસરણ જિનાલય પણ હમણાં તૈયાર કરવામાં આવ્યું છે. જીવનની અંદર ભાવના રાખજો કે રાજસ્થાનની અંદર જ્યારે પણ જઈએ ત્યારે રાતા મહાવીરજીના દર્શન કરવા માટે ચોક્કસ જઈએ. એના પછીનો શબ્દ કયો આવશે? કયો શબ્દ આવશે? અને તા ઉપરથી કયું તીર્થ આવે ભાઈ? તમને બધાને આવડે એવું કયું તીર્થ? આપણે દરરોજ સવારે બોલીએ ને તારંગેશ્રી અજિત જોયા. આમ કેવું તમે જુઓ ને, આમ કોક અજિતનાથ પરમાત્માનું તીર્થ, કોક વળી સુપાશુનાથ પરમાત્માનું તીર્થ, કેવા એક એક તીર્થની સ્પર્શનાનો લાભ મળે, ભાવ યાત્રાનો લાભ મળે, આપણી સવાર સુધરી જાય. અને તમને કદાચ ખબર ન હોય તો કહી દઉં, ગુજરાતની અગ્ર તીર્થની પંક્તિમાં એ તારંગા તીર્થનો સમાવેશ થાય. ગુજરાતના મોટા તીર્થોની શ્રેણીની અંદર એ તારંગા તીર્થનો સમાવેશ થાય છે. એવું સરસ મજાનું એ તારંગા તીર્થ. અને એમ કહેવાય કે તારંગા તીર્થની જે રમણીયતા છે, તારંગા તીર્થની જે જાઓ જલાલી છે, તારંગા તીર્થનો જે માહોલ છે, એની તુલના કોઈ સાથે ન થઈ શકે એવી સરસ મજાની રમણીય એ ભૂમિ છે. અને આમ તારંગા તીર્થ આવે ને એટલે બે વ્યક્તિ આંખોની સામે આવે. એક તો કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી મહારાજ અને તારંગા તીર્થની સ્થાપના કરનાર પરમારથ કુમારપાળ મહારાજા. એ તારંગા તીર્થની વાત આવે એટલે બે વ્યક્તિ આપણી આંખોની સામે આવે. એ કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી મહારાજની પ્રેરણા જે તીર્થ માટે હોય અને પરમારથ કુમારપાળ. તમે જુઓ વિશેષણ કેવું, સાચું કેજો. તમને કોઈ શેઠ કે તો વધારે ગમે કે શ્રાવક કે તો વધારે ગમે? શું વધારે ગમે? આમ જગ્યા કોઈ પણ હોય સાહેબ, તમે જાજમ ઉપર બેઠા હોય ને તો પણ કોઈ એમ કે શેઠ થોડા આગળ જાઓ ને, મજા આવે કે ના આવે? આમ આગળ ના જતા હોય તો પણ આગળ જતા, થોડું ખસવાનું હોય તો ડબલ આગળ ખસી જાય. એક વસ્તુ બરાબર સમજી લેજો, તમને પરમાત્માના શાસનના શ્રાવક થવામાં એટલો રસ નથી જેટલો રસ તમને શેઠ બનવામાં છે. અને માટે લોકેશન કોઈ પણ હોય કોઈ મેટર નથી કરતું, તમને કોઈ શેઠ કે એમાં વધારે આનંદ આવે છે, શ્રાવક કે એમાં ઓછો આનંદ આવે છે. આમ મનની ફિલિંગ તમારી ખબર પડી જાય કે નહીં શેઠ કીધું ને, આમ 32 ખુલી જાય કે નહીં યાર મને શેઠ કીધું. ભલે ઘરમાં ખાવાના ઠેકાણા ના હોય પણ કોઈ કે તો આનંદ આવે. અને શ્રાવક કે તો આપણા મનની સાથે એટલું કનેક્શન ના થાય, એટલું જોડાણ ના થાય, એટલી ફિલિંગ ના આવે. અરે તમને કહું કે આ પહેલાના રાજા મહારાજાઓને એમને યાદ નથી કરવામાં આવતા, કુમારપાળ મહારાજાના નામની આગળ વિશેષણ લાગતું હતું પરમારથ, પરમ આરહત એટલે અરિહંત પ્રભુના પરમ ઉપાસક. કોઈ શ્રેષ્ઠીવર્ય નહીં, કોઈ દાનવીર નહીં, કોઈ રાજા નહીં, કોઈ મહારાજા નહીં, પણ કુમારપાળ મહારાજાના નામની આગળ વિશેષણ લાગતું હતું પરમારથ એટલે કે અરિહંત પ્રભુના પરમ ઉપાસક. અને હું તમને કહેવા માંગુ છું કે જીવનની અંદર જો તમે સાચા ધર્મી હો ને તો કોઈ શેઠ કે તો આનંદ ના આવે, શ્રાવક કે ને તો આનંદ આવે. કારણ કે શ્રાવક કે એ ચતુર્વિધ શ્રી સંઘની અંદર તમારું સ્થાન કહેવાય. અને શેઠ તો કેટલા આવ્યા ને કેટલા ગયા કોઈ કરતા કોઈ ગણતરી નથી. એ કુમારપાળ મહારાજ કે જેમને પરમારથ કહેવાતું હતું, અરિયંત પ્રભુના પરમ ઉપાસક, અરિયંત પ્રભુના પરમ સાધક. અને એ તારંગા તીર્થની સ્થાપના કુમારપાળ મહારાજાએ કરી. અને કહેવાય કે લાકડાની અંદર કાષ્ટનું આખું જિનાલ. અને લાકડું પણ કેવું મંગાવ્યું, વિદેશમાંથી લાકડું, અન્ય દેશોમાંથી લાકડું મંગાવવામાં આવ્યું. અને લાકડું કહ્યું તો કે અગરનું લાકડું. એ અગરના લાકડાની વિશેષતા એ કે એની ઉપર કોઈ પણ આપત્તિ આવે એ સળગે નહીં, વીજળી પડે તો પણ, આગ લાગે તો પણ એ લાકડું સળગે નહીં. અને માટે આટલા વર્ષોથી આજે પણ એ કાષ્ટના અમુક આપણને ક્યાંક ને ક્યાંક એ ચિહ્નો, એ શિલ્પો આજે પણ જોવા મળે છે. આ તાકાત એ તારંગા તીર્થની અંદર છે. અને આનંદની વાત તો આપણા માટે એ છે કે આ વર્ષે તારંગા તીર્થને 600 વર્ષ પરિપૂર્ણ થવા માટે જઈ રહ્યા છે. 600 વર્ષ પરિપૂર્ણ થઈ રહ્યા છે એવું એ તારંગા તીર્થ. અને એ તારંગા તીર્થની અંદર જે છેલ્લી પ્રતિષ્ઠા થઈ એને 600 વર્ષ પરિપૂર્ણ થવા માટે જઈ રહ્યા છે. તો આવો એ તારંગા તીર્થના અધિપતિ અજિતનાથ પ્રભુના ચરણોની અંદર ભાવપૂર્વક વંદના કરીએ. અને છેલ્લો શબ્દ છે અણ, નમો અરિહંતા નમ.
68 તીર્થની ભાવયાત્રા અને એમાં પણ પહેલું પદ નમો અરિયંતાળમ અને છેલ્લો શબ્દ અણ. અને અણ એમ કે રાજસ્થાનની અંદર એક સરસ મજાનું તીર્થ છે નાંદિયા તીર્થ. આપણે બોલીએ ને નાણા દિયાણા નાંદિયા જીવિત સ્વામી વાંદિયા નાંદિયા તીર્થ. અને એ નાંદિયા તીર્થને નમા લેવાનું કારણ શું? કારણ કે એનું ઓરિજિનલ નામ નંદીવર્ધનપુર હતું. નાંદિયા તો પછીથી નામ પડ્યું, એનું ઓરિજિનલ નામ નંદીવર્ધનપુર હતું. અને એ નંદીવર્ધનપુર કેમ પડ્યું? કેમ કે જ્યારે પ્રભુએ વિદાય લીધી, પ્રભુએ સંયમ ગ્રહણ કર્યો અને નંદીવર્ધન રાજાને જ્યાં જુઓ ત્યાં પરમાત્મા દેખાય, જ્યાં જુઓ ત્યાં પરમાત્માની યાદ આવે, જ્યારે જુએ ત્યારે હંમેશા મનની અંદર મહાવીર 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 મહાવીરનું રટણ ચાલતું હોય. અને ત્યારે એ નંદીવર્ધન રાજાએ ભરાવેલ પ્રતિમા એટલે એ નાંદિયા તીર્થની અંદર બિરાજમાન એ મહાવીર સ્વામી પરમાત્મા જીવિત સ્વામી, જેને કહેવાય નાણા દિયાણા નાંદિયા જીવિત સ્વામી વાંદિયા, કે આ ત્રણે જગ્યાએ જીવિત સ્વામી પરમાત્મા બિરાજમાન છે. જીવિત સ્વામી શું? એટલે કે જે મહાવીર સ્વામી પરમાત્માના સમયમાં એમની પ્રતિષ્ઠા થઈ ગઈ હોય એ જીવિત સ્વામી કહેવાય. પરમાત્મા જ્યારે જીવિત હતા ત્યારે જેની પ્રતિષ્ઠા થઈ ગઈ એ જીવિત સ્વામી કહેવાય. તો કે એવું તીર્થ કહ્યું? તો કે ન એટલે નંદીવર્ધનપુર. અને આજની તારીખમાં કહીએ તો નાંદિયા તીર્થ, એ નાંદિયા તીર્થની અંદર સરસ મજાના મહાવીર સ્વામી પરમાત્મા બિરાજમાન છે. અને આજથી 2600 વર્ષ પહેલા એ નંદીવર્ધન રાજાએ એ પરમાત્માની સ્મૃતિની અંદર એ તીર્થની સ્થાપના કરી હતી. તો આવો એ નંદીવર્ધનપુર એટલે કે નાંદિયા તીર્થમાં બિરાજમાન એ મહાવીર સ્વામી પ્રભુના ચરણોની અંદર પણ ભાવપૂર્વક વંદના કરીએ. આ સાત તીર્થો, સાત અક્ષર અને એક એક અક્ષર ઉપર એક એક તીર્થની સ્પર્શના, એક એક અક્ષર ઉપર એક એક તીર્થની ભાવયાત્રા, આંખો બંધ કરીને મનની અંદર એ જ સંકલ્પ કરજો કે બસ ક્યારે આપણે ભેટવા માટે આવીએ, ક્યારે આપણે મળવા માટે આવીએ, ક્યારે આપણા દર્શન કરવા માટે આવીએ અને અમારા જીવનનું કલ્યાણ કરીએ. આ ભાવયાત્રા ચોક્કસ તમને તારી દેશે, સમજી લેજો. જો ભાવોનું અનુસંધાન થયું, જો ભાવોનું જોડાણ થયું અને જો ભાવપૂર્વક જોડાયા ને તો આ ભાવયાત્રા ચોક્કસ તમને તારી દેશે, એમાં કોઈ બે મત નથી. प्रेम भक्ति आराधना प्रवचन के अद्भुत संगम से जुड़ने के लिए सब्सक्राइब करें गुरु प्रेम मिशन की YouTube चैनल को और ताज़ा अपडेट के लिए बेल आइकन पर क्लिक करना ना भूलें.